નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનપથ વિદ્યાલયમાં તમારા બધાનું સ્વાગત છે. ધોરણ 3 વિષય હિન્દી બેઝિક. ચાલો બધાય બાળકો પોતાની સાદી બુક કાઢી લેશે, પેન્સિલ, રબર અને સ્કેલ. ચાલો આટલી વસ્તુ બધાય બાળકોની બહાર હોવી જોઈએ. ચાલો નીકળી ગઈ. હવે આપણે સાદી બુકમાં આજે હિન્દી સુલેખન કરવાનું છે, એટલે તમારે સ્કેલથી સાદી બુકમાં આવી રીતે આખા પાડી લેવાના છે. શબ્દ માટે આવા અને વાક્ય માટે તો તમારે સાદી બુક છે એટલે હોય જ દોરેલા, એટલે વાક્ય શબ્દ માટે તમારે સ્કેલથી પેન્સિલ વડે લીટી દોરી લેવાની છે, આવા બોક્સ દોરી લેવાના છે. વ્યવસ્થિત અને સીધા હોવા જોઈએ. સ્કેલથી દોરવાના છે, કોઈ હાથેથી દોરવાના નથી. ચાલો પહેલા આપણે શબ્દ મારી સાથે બધાય બાળકોએ લખવું જવાનું છે. હિન્દી છે એટલે યાદ રાખવાનું. ક્યાં અડાડીને લખવાના અક્ષર? તો કે ઉપરની લીટીને અડાડીને લખવાના. શિરો રેખા બધાએ કરવાની છે, કોઈ ભૂલી જતા નહીં. ચાલો પહેલો શબ્દ લખો. કોયલ. કોયલ. આ એક શબ્દ લખાઈ જાય એટલે એક લીટી છોડી દેવાની છે. ચોખ્ખું અને વ્યવસ્થિત બધાએ લખવાનું છે. ચાલો એક શબ્દ લખાઈ ગયો, આ એક લીટી છોડી પછીના બોક્સમાં લખો. ટોકરી. ટોકરી. ચાલો લખાઈ ગયું. ત્યાર પછી લીટી છોડી લખો. ખોકર. ખોકર. શિરોરેખા બધાએ વ્યવસ્થિત કરવાની છે, કોઈ અહીંયા વચ્ચે લખવાનું નથી. ઉપરની લીટી તમને જ્યાં પેલી છે એને અડાડીને જ લખવાનું છે. ઠોકર. ચાલો લખાઈ ગયું. ત્યાર પછી લીટી છોડી લખો. ભોજન. ભોજન. ચાલો લખાઈ ગયું ભોજન. ત્યાર પછી લખો ઢોલક. વળાંક બધા વ્યવસ્થિત લખજો. ધીમે લખવાનું પણ વળાંક બધા વ્યવસ્થિત થવા જોઈએ. ઢોલક. પાછળ રહી જાઓ તો વિડીયોને શું કરી દેવાનો, સ્ટોપ કરી અને બોર્ડ બાજુ જોઈને લખી લેવાનું. ચાલો ત્યાર પછી લીટી છોડી લખો. બોતલ. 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 ચાલો લખાઈ ગયું. ત્યાર પછી કોયલા. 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 તમારે નીચે જગ્યા હોય તો સળંગર લખવાનું છે. મારે ન સમાય એટલે મેં બાજુમાં ચાલુ કરી દીધું છે. ચાલો એમાં પણ એક શબ્દ લખાઈ ગયો, એક લીટી છોડી પછી લખો. સમોસા. સમોસા. ચાલો લખાઈ ગયું. ત્યાર પછી લખો ખરગોશ. ખરગોશ. ખરગોશ એટલે સસલું. ચાલો લખાઈ ગયું ખરગોશ. ત્યાર પછી લીટી છોડી લખો
મહોદય, મ હો દય, મહોદય. ચાલો લખો છો ને બધા, વ્યવસ્થિત વર્ણન કરવાના છે, ભલે વાર લાગે પણ લખવાનું બધાએ ચોખ્ખું અને સારા અક્ષરે છે. ચાલો મહોદય લખાઈ ગયું. ત્યાર પછી લખો અખરોટ. અ ખ રો ટ, અખરોટ. ચાલો લખાઈ ગયું અખરોટ. ત્યાર પછી લીટી છોડીને લખો મનોહર. મનોહર, મનોહર. ચાલો લખાઈ ગયું. ત્યાર પછી લખો રસોઈ ઘર. રસોઈ ઉપર રે ઘર, રસોઈ ઘર. શિરોરેખા વ્યવસ્થિત કરજો. ત્યાર પછી લીટી છોડી લખો સોમવાર. સોમવાર, ચાલો લખાઈ ગયો. ત્યાર પછી લીટી છોડી લખો યોગીરાજ. યોગીરાજ, યોગીરાજ. લખાઈ ગયું. ત્યાર પછી લીટી છોડી લખો કમજોર. કમ જોર, લખાઈ ગયું. ત્યાર પછી લખો ખોપડી. ખોપડી, પછી નીચે ટપકું. લખાઈ ગયું. ત્યાર પછી લીટી છોડી લખો કિલોમીટર. મીટર, સેન્ટીમીટર, કિલોમીટર, ગણિતમાં આવે છે ને. ચાલો લખાઈ ગયા શબ્દ બધાને. ચાલો એક વખત રિપીટ કરીએ. પેલું શું હતું? કોયલ, ટોકરી, ઠોકર, ભોજન, ઢોલક, બોતલ, કોયલા, સમોસા, ખરગોશ, મહોદય, અખરોટ, મનોહર, રસોઈ ઘર, સોમવાર, યોગીરાજ, કમજોર અને ચોપડી ને કિલોમીટર. ચાલો લખાઈ ગયા બધાને શબ્દ. પાછળ રહી જતા હોય તો વિડીયોને સ્ટોપ કરી દેવાનો છે અને પછી લખી લેવાનો છે. ચાલો હવે એવી જ રીતે આપણે વાક્ય લખવાના છે. પહેલું વાક્ય લખો મોહન. મોહન, પછી અલ્પવિરામ. ટોકરી, ટોકરી.
ઉઠા ઓ વાક્ય પૂર્ણ થાય એટલે શું આવશે? પૂર્ણ વિરામ. આપણને યાદ છે બધા બાળકોને ગુજરાતીમાં ટપકું અને હિન્દીમાં ઉભો લીધો. શું લેખન કરતા હોય ત્યારે યાદ રાખવાનું. જો તમે આ ન કર્યું હોય પરીક્ષામાં તો તમારો માર્ક્સ કપાઈ જાય, એટલે ખાસ ધ્યાન રાખવાનું. શબ્દ પૂરો થાય એટલે યોગ્ય જગ્યા રાખવાની, એટલે શું થઈ જાય વાક્ય? મોહન ટોકરી ઉઠાવ. ત્યાર પછી એક લીટી છોડી દેવાનું છે. બીજું વાક્ય લખો. મુજે મુજે રસોઈ ઘર રસોઈ ઘર બતાવો બતાઓ. જે રસોઈ ઘર બતાવો. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ. ચાલો લખો છો ને મારી સાથે. ત્યાર પછી લીટી છોડી ત્રીજું વાક્ય લખો. ભોલા ઝોલા ભોલા ઝોલા લેકર ગયા. પૂર્ણવિરામ વાક્ય પૂરું થાય ત્યાં જ મૂકવાનો છે. ચાલો ત્યાર પછી લીટી છોડી ચોથું વાક્ય લખો. આજ હોલી આજ હોલિકા દિન હે. આજ હોલિકા દિન હે. ચાલો લખાઈ ગયું. ત્યાર પછી લીટી છોડી પાંચમું વાક્ય લખો. લો લોગો સો કર રહે હે. લોગ સોર કર રહે હે. ચાલો લખાઈ ગયા વાક્ય. પેલું શું હતું? મોહન ડોકરી ઉઠાવ. મુજે રસોઈ ઘર બતાવો. ભોલા ઝોલા લેકર ગયા. આજ હોલિકા દિન હે. લોગ શોર કર રહે હે. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામ કરવાનું. જે અલ્પ વિરામ આવતો એ અલ્પ વિરામ કરવાનું. ચાલો બધાએ મારી સાથે શબ્દ અને વાક્ય લખી લીધા છે. પાછળ રહી ગયા હોય તો વિડીયોને સ્ટોપ કરી સારા અક્ષરે લખવાનું છે. એક શબ્દ લખાઈ જાય એટલે એક લીટી છોડી દેવાનું. વ્યવસ્થિત સાદી બુકમાં લખવાનું છે. નમસ્તે. જય હિન્દ.